તારું નામ હમ તારું નામ શું? સાક્ષી. તાર પપ્પાનું? પપ્પાનું નામ દીકુભાઈ. મમ્મીનું નામ? મમ્મી નામ દેશી. બેનનું નામ? બેનનું નામ? નામ મારોશી. ભાઈનું નામ? ભૈયા નામ તિયા. પછી ફીનું નામ? ફીનું ચોપી. બીજી ફીનું નામ? બીજું નામ કાલીથી. ત્રીજી ફીનું નામ? ત્રીજી ફીનું નામ? પૂનાવી. બાનું નામ? પાનમ બુડબા. બાનું નામ? પાનમ દાયબા. બાઈનું નામ? બાઈનામ બુડીમાં. પછી બાપાનું નામ? પાપાનું નિનેશભાઈ. પછી ગામનું નામ? નામ શીકરિયા. તાલુકો? તાલુકો રોટીવાલા. જિલ્લો? જિલ્લો મન્ના ખાડા. રાજ્ય? રાજ્ય ગુજરાત. દેશ? દેશ ભારત.